તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં જો એક જેવા જ ભજીયા ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે કોઈ પણ લોટ વાપર્યા વગરના શાકભાજીથી ભરપૂર નવા એવા ટેસ્ટી ક્રિસ્પી ભજીયા બનાવીશું. એકવાર જો તમે બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં 1 કપ પીળી મગની દાળ લેશું અને સારી રીતે ધોઈ ઉપર સુધી પાણી ભરી અને 2 કલાક માટે પલાળી દઈશું. એ પલળે ત્યાં સુધીમાં આપણે ખાયણી દસ્તામાં અડધો ટેબલ સ્પૂન મરી, 1 ટેબલ સ્પૂન આખા ધાણા, અડધો ટેબલ સ્પૂન વરિયાળી, અડધો ટેબલ સ્પૂન જીરું ઉમેરી અધકચરું એવું આપણે એને વાટી તૈયાર કરી લઈશું. તો અધકચરું જેવું વાટી અને આપણે એને સાઈડમાં મૂકીશું. આ આપણને જેટલું જરૂર લાગે એટલું જ વાપરવાનું છે, બધું આપણે એમાં નથી વાપરવાનું. તો હું એને બોટલમાં ભરી અને સ્ટોર કરું છું. હવે દાળ 2 કલાક પછી પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. દાળમાંથી એકદમ પાણી આ રીતે નિતારી અને મિક્સર જારમાં દાળને ટ્રાન્સફર કરીશું. તો અહીંયા ધ્યાન રાખવાનું છે, બેટર આપણું બહુ પાતળું ન થઈ જવું જોઈએ, એટલા માટે તમારે દાળમાંથી પાણી એકદમ નિતારી અને પછી જ આ રીતે મિક્સર જારમાં ઉમેરી દેવાની. સાથે 3 ટેબલ સ્પૂન જેટલું ખાટું અને થીક થોડું જાડું એવું દહીં ઉમેરીશું. તો પાણીનો ભાગ હોય એ કાઢીને ઉમેરવાનું અને પછી આપણે એને સ્મૂધ વાટી લઈશું. તો તમે જોઈ શકો છો, આવું મેં વાટી લીધું. એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે મારા પાસે આદુ મરચાંની પેસ્ટ પહેલેથી જ બનાવેલી છે એટલે મેં સાથે નથી ઉમેર્યું, તમે સાથે પણ ઉમેરી શકો. હવે બેટરને એક જ ડાયરેક્શનમાં આ રીતે આંગળીઓના મદદથી તમારે 2 થી 3 મિનિટ જેવું હલકું એવું બેટર થઈ જાય ત્યાં સુધી ફેટી લેવાનું છે. આ રીતે બેટર ફેટવાથી ભજીયા છે તમારા જાળીદાર બેકિંગ સોડા, ખાવાના સોડા વગર પણ એવા બનશે. હવે બેટર ફેટાઈ જાય એટલે એમાં 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તમારા સ્વાદ પ્રમાણે તીખું તમને જોવે એ રીતે, અડધો કપ ખમણેલું ગાજર, અડધો કપ ઝીણું કટ કરેલું કેપ્સિકમ, અડધો કપથી થોડા ઓછા મકાઈના દાણા મેં કાચા જ લીધા છે, સાથે અડધો કપ ઝીણી કટ કરેલી કોબી અને 1/4 કપ જેટલા લીલા ધાણા. હવે જે આપણે મસાલો વાટ્યો હતો એ મેં 2 ટીસ્પૂન જેટલો ઉમેર્યો. 1/2 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો અહીંયા શાકભાજીના પ્રમાણે અને દાળ પ્રમાણે મીઠું ઉમેરી અને એક જ દિશામાં આ રીતે પાછું આપણે થોડું ફેટી લઈશું. તો પાછું હું 1 મિનિટ જેવું એને ફેટી લઈશ. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર એવા સોફ્ટ બનશે આ પ્રોસેસથી, એટલા માટે હું એને ફેટી રહી છું. તો આ રીતે સારી રીતે ફેટાઈ ગયું. હવે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી પાછું એકવાર મિક્સ કરી દઈશું. હવે જો બેટર તમારાથી ઢીલું થઈ ગયું હોય ભૂલથી પણ તો 2 ટેબલ સ્પૂન જેટલો શીંગનો પાવડર ઉમેરીશું. તો એનાથી ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે અને એમાં પ્રોટીન પણ ખૂબ જ હોય. સાથે 2 ટેબલ સ્પૂન મેં સારો એવો દેખાવ આવશે અને થોડો ટેસ્ટ પણ આવશે એટલે તલ પણ ઉમેરી દીધા. અને તમે જોઈ શકો છો કેવું આપણું બેટર છે. આવું તમારું બેટર ભજીયાનું હોવું જોઈએ. તો બહુ પાતળું પણ ન થવું જોઈએ, બહુ વધારે કઠણ થીક પણ ન હોવું જોઈએ. તો જો બેટર તમારું થીક હશે તો વડા છે એ તમારા ચવડ જેવા થશે અને બહુ ઢીલું હશે તો બરાબર ફ્રાય નહીં થાય. તો આ રીતે બેટર તમે જોઈ શકો છો. હવે આ રીતે હું નાના નાના વડા હાથમાં લઈશ અને તેલ ગરમ કરી લીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને આ રીતે 4 થી 5 વડા પહેલી વારમાં તમારે આ રીતે ડ્રોપ કરવાના. 1 મિનિટ જેવા એને ફ્રાય કરવાના, પછી એની સાઈડ ચેન્જ કરીશું. પાછું આપણે એને 1 મિનિટ જેવું બીજી સાઈડથી ફ્રાય કરી અને હવે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો એ જ રીતે બહુ સિમ્પલ એવું તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આ રીતે બધા વડા ઉમેરી દઈશું. 1 મિનિટ જેવું મેં એને ફ્રાય કર્યું મીડિયમ ફ્લેમ પર, પછી બીજી સાઈડથી પણ 1 મિનિટ જેવું અને પછી 2 મિનિટ જેવું તમારે ગોલ્ડન આવો કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરવાના. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા તૈયાર થઈ ગયા. તો આ રીતે તમારે ગેસની ફ્લેમ ધ્યાન રાખવાનું છે, મીડિયમ નહીંતર હાઈ ફ્લેમ પર તમે ફ્રાય કરશો તો બહારથી તો ગોલ્ડન થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. એટલા માટે અને જો બેટર થોડો તમારા પાસે ટાઈમ હોય તો 1 કલાક જેવું તમારે એને રેસ્ટ થવા દેવાનું, એટલે ખાટા અને બહુ સારા એવા ભજીયા થશે. તો ભજીયા આપણા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા. આપણે એને ગરમ ગરમ
તળેલા થોડા મરચાં, ડુંગળીના સ્લાઇસ. નો ડુંગળી ખાતા હોય તો સ્કીપ કરવાનું. અને લીલી ચટણી, થોડો ઉપરથી ચાટ મસાલો. તો તમારે સંચળ પણ છાંટશો તો પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો ગરમા ગરમ આ ક્રિસ્પી ભજીયાને ચા સાથે કે પછી તળેલા મરચાં અને ડુંગળીના સાલડ સાથે, ટમાટો કેચઅપ કે લીલી ફુદીના ધાણાની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો. તો હું અત્યારે એને ટમાટો કેચઅપ સાથે સર્વ કરી રહી છું, પણ લીલી ચટણી સાથે બહુ ટેસ્ટી એવા લાગશે. તો રેસીપી ટ્રાય તમને આ કરજો. રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.